આજે આપણે બનાવીશું વેસ્ટમાંથી બેસ્ટ રેસીપી। ફ્રેન્ડ્સ, આજે તરબૂચની છાલનો ઉપયોગ કરી અને આપણે નવા મૂઠિયા તૈયાર કરવાના છે। તમે હંમેશા તરબૂચની છાલ ફેંકી દેતા હશો, પણ આ વિડીયો જોયા પછી તમે તરબૂચની છાલ ક્યારેય નહીં ફેંકો। હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં। હું ભાવનાબેન રાઠોડ। તો અહીંયા તમને જોતા જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એવા મસ્ત નવા મૂઠિયા તૈયાર કરેલા છે। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। ચાલો બનાવીએ તરબૂચની છાલનો ઉપયોગ કરી અને નવા મૂઠિયા। તો તરબૂચની છાલની સુપર ટેસ્ટી વાનગી બનાવવા માટે અહીંયા મેં તરબૂચની 5 થી 6 ચીરું લીધેલી છે। તો આપણે લાલ ભાગનો તો ઉપયોગ કરતા જ હોઈએ છીએ, પણ શું ફ્રેન્ડ્સ તમને ખબર છે કે તરબૂચના દરેક પાર્ટ આપણે હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે। જેવી રીતના લાલ પાર્ટમાં પાણીનું પ્રમાણ ખૂબ જ પ્રમાણમાં હોય છે ને, એવી રીતના અહીંયા તમે જુઓ કે તરબૂચની છાલના ઉપરનો જે સફેદ ભાગ છે ને એમાં પણ પાણીનું પૂરતા પ્રમાણમાં સ્ત્રોત હોય છે, અને આ પણ આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે। આપણે હંમેશા તરબૂચની છાલને વેસ્ટ ગણીને ફેંકી દેતા હોઈએ છીએ, પણ આજનો વિડીયો જોયા પછી હું 100% તમને કહું છું કે તમે તરબૂચની છાલ ક્યારેય નહીં ફેંકો। તરબૂચમાં પણ 2 થી 3 પ્રકાર આવે છે। ઉપરનો ભાગ સફેદ હોય છે, ઘણામાં તરબૂચમાં ઉપરનો ભાગ લીલો હોય છે। તમારે ત્યાં મળતા કોઈ પણ પ્રકારના તરબૂચની છાલનો તમે ઉપયોગ કરી શકો છો। આપણે અંદરનો સફેદ ભાગનો જ ઉપયોગ કરવાનો છે, આ ગ્રીન પાર્ટ આપણે અલગ કરી લેવાનો છે। અહીંયા જે આપણે તરબૂચની છાલ લીધેલી છે ને એના આપણે 2 ભાગ આ રીતે કરી લેશું, જેથી આગળની પ્રોસેસ કરવામાં આપણને સરળતા રહે। તો ફ્રેન્ડ્સ, તમે તરબૂચની છાલનું શાક પણ બનાવ્યું હશે, સલાડ પણ બનાવ્યું હશે, કે થેપલા પરોઠા પણ બનાવ્યા હશે, પણ આ રેસીપી હું તમને ગેરંટી સાથે કહું છું કે આજ સુધી તમે ક્યારેય નહીં બનાવી હોય। તો અહીંયા તમે જુઓ કે બધી જ છાલના મેં 2 ભાગ કરી લીધા છે। ઉપર રહેલો થોડો થોડો લાલ ભાગ છે ને આપણે ચપ્પુની મદદથી અલગ કરી લેશું। આપણે લાલ ભાગની જરૂર નથી, અંદરનો આ સફેદ ભાગનો જ ઉપયોગ કરશું આપણે। મેં એક છીણી લીધેલી છે, તો સફેદ પાર્ટ આપણે આ રીતે છીણી લેશું। આ રીતે છીણશો ને એટલે તમારા ઉપરનો ગ્રીન ભાગ અલગ કરવાની જરૂર નહીં રહે। તો જુઓ ફ્રેન્ડ્સ કે લીલો ભાગ અલગ કર્યા વગર પણ આપણે આ રીતે છીણ તૈયાર કરી શકીએ છીએ, અને આ રીતે મીડિયમ પાતળું છીણ કરવાનું છે, વધારે જાડું છીણ નથી રાખવાનું। તો આપણે જે આ ટુકડા કરેલા છે ને બધાનો સફેદ ભાગ આપણે છીણી લેશું। અહીંયા આપણું છીણ તૈયાર છે, પણ અહીંયા જુઓ છીણમાં કેટલું પ્રમાણમાં પાણી છે। હવે આ રીતે મુઠ્ઠીમાં લઈ અને છીણમાં રહેલું બધું જ પાણી દૂર કરી લેશું। એવું નથી ફ્રેન્ડ્સ કે આ પાણી કાઢીને આપણે ફેંકી દેશું, આ પાણીનો પણ આપણે જરૂર પડશે તો આગળ ઉપયોગ કરી લેશું, પણ અત્યારે આપણે છીણમાંથી પાણી કાઢવું ખાસ જરૂરી છે। તો અહીંયા છીણમાંથી પાણી અલગ કરી લીધું છે, અને તમે જુઓ કે એકદમ સરસ છૂટું છીણ તૈયાર થઈ ગયું છે। હવે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ। ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું। તો અહીંયા આપણે 2 થી 3 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે। ફ્રેન્ડ્સ, આ વાનગીમાં આપણે તેલનું પ્રમાણ પણ ઓછું રાખશું, અને જે પોષક તત્વોથી ભરપૂર છે ને એવી જ સામગ્રીનો ઉપયોગ કરશું, જે ઉનાળામાં પેટને ઠંડક આપશે, તમારી પાચન શક્તિ પણ મજબૂત કરશે। તેલ ગરમ થતાં 1 ચમચી રાઈ જીરું ઉમેરશું। રાઈ જીરું સરસ ફૂટી જાય એટલે ચપટી હિંગ ઉમેરશું, અને આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરશું, જેમાં મેં 3 કળી લસણ, 2 લીલા મરચાં અને 1 ટુકડો આદુનો લીધેલો અને મિક્સરમાં ક્રશ કરી લીધેલા। ગેસની ફ્લેમ ધીમી રાખી અને સરસ સાંતળી લેશું। અહીંયા આદુ મરચાં લસણ સરસ સંતળાઈ ગયા છે, એની સાથે જ 2 ચમચી જેટલા સફેદ તલ ઉમેરશું, અને સાથે 1 ચમચી જેટલી વરિયાળી પણ ઉમેરી દઈશું। તલ વરિયાળી પણ થોડા સાંતળી લેશું। અહીંયા બધી જ સામગ્રી એકદમ સરસ સંતળાઈ ગઈ છે, તો જે આપણે છાલનું છીણ કરીને રાખેલું છે ને 1 વાટકી છે, તો છીણ ઉમેરી દઈશું। છીણ સરસ મિક્સ કરી દીધું છે। હવે એની સાથે જ આપણે 1 નાની ડુંગળી ઉમેરશું, જેને મેં બારીક સમારી લીધી છે। ડુંગળી પણ તમને તડકામાં લૂથી બચાવે છે, તો ડુંગળી ઉમેરવાની। અત્યારે આપણે લસણ અને ડુંગળી બંનેનો ઉપયોગ કરેલો છે, પણ તમે જો લસણ ડુંગળી ના ખાતા હોય તો લસણ ડુંગળીના ઉપયોગ વગર પણ તમે આ ટેસ્ટી વાનગી બનાવી શકો છો। અને એની સાથે જ અડધા કેપ્સિકમના ટુકડા પણ ઉમેરી દેશું। વેજીટેબલ તમારી પસંદગી મુજબ તમારી પાસે જે હાજર હોય ને એ ઉમેરી શકો છો, અને ના હોય એ સ્કીપ પણ કરી શકો છો। ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને વેજીટેબલ સરસ સાંતળી લેશું। હવે વેજીટેબલ સાથે જ બાકીના મસાલા કરી લેશું। સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી લાલ મરચું,
અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, 1 ચમચી ખાંડ, 2 ચમચી લીંબુનો રસ ઉમેરશું. બધા જ મસાલા વેજીટેબલ સાથે એકદમ સારી રીતે સાંતળી લેશું. આ રીતે વેજીટેબલ મસાલા સાથે સાંતળીને તમે જ્યારે આ વાનગી બનાવશો ને ફ્રેન્ડ્સ, ત્યારે વાનગીનો સ્વાદ ડબલ થઈ જશે. ખાવાવાળા તમારા વખાણ કરતા નહીં થાકે એટલી મસ્ત આ વેરાયટી તૈયાર થશે. આ રીતે કરવાથી વેજીટેબલ સોફ્ટ થઈ જશે, જેથી આગળની પ્રોસેસ કરવામાં આપણને વધારે સરળતા રહેશે. થોડી જ વારમાં વેજીટેબલ એકદમ સરસ સંતળાઈ ગયા છે અને સોફ્ટ પણ થઈ ગયા છે. તો એની સાથે અહીંયા મેં જે આપણે હાંડવા ઢોકળાનો લોટ તૈયાર કરતા હોઈએ ને, એ હાંડવા ઢોકળાનો લોટ લીધેલો છે, જેમાં ચોખા, ચણાની દાળ, અડદની દાળ અને થોડી મગની દાળ પણ હું ઉમેરું છું. તો બધી જ સામગ્રી ઉમેરી અને આ રીતે લોટ તૈયાર કરેલો છે. પણ તમારી પાસે જો હાંડવા ઢોકળાનો લોટ ના હોય ને, તો આની જગ્યાએ તમે ઘઉંનો જાડો લોટ ઉપયોગમાં લઈ શકો છો. સાથે 1 વાટકી રવો પણ ઉમેરશું. બધી જ સામગ્રી આપણે 1 વાટકીના પ્રમાણમાં લીધેલી છે. તો 1 વાટકી હાંડવા ઢોકળાનો લોટ ઉમેરેલો છે અને 1 વાટકી આપણે રવો ઉમેરેલો છે. તો બંને લોટ પણ વેજીટેબલની સાથે સરસ મિક્સ કરી લેશું, જેથી વેજીટેબલ સાથે આપણા લોટ પણ થોડા શેકાઈ જાય અને વાનગી આપણી વધારે સ્વાદિષ્ટ થાય. તમે જુવારનો લોટ પણ ઉમેરી શકો છો કે બાજરીનો લોટ પણ ઉમેરી શકો છો. પણ અત્યારે આપણે આ વાનગી બનાવીએ છીએ ને, જે પેટને ઠંડક આપે અને પાચન શક્તિ મજબૂત બનાવે, એ માટે થઈને મેં અત્યારે બાજરીના લોટનો ઉપયોગ કરેલો નથી. પણ તમે ઈચ્છો તો થોડો બાજરીનો લોટ પણ ઉમેરી શકો છો. તો અહીંયા બંને લોટ આપણે વેજીટેબલ સાથે સરસ મિક્સ કરી લીધા છે. હવે જે આપણે છીણનું પાણી અલગ કરેલું ને, એ પાણી પણ 1 વાટકી છે, એ પાણી પણ ઉમેરી દેશું. અને સાથે 1 વાટકી નોર્મલ પાણી ઉમેરશું. બધું લોટ સાથે સરસ મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે કહેશો કે આ પાણીનો તમારે આ રીતે ઉપયોગ કરવો તો પહેલાં છીણમાંથી કાઢવાની શું જરૂર હતી? પણ જો તમે છીણ પાણી સહિત કડાઈમાં ઉમેરી દેશો ને, તો છીણને સોફ્ટ થતાં થોડી વધારે સમય લાગશે. એટલે આ રીતે પાણી અલગ કરી અને છીણને પહેલાં સાંતળી લેશો ને, તો એ પાણીનો ઉપયોગ પણ તમે કરી શકશો અને તમારી વાનગી બનાવવામાં તમને સરળતા પણ રહેશે. તો અહીંયા બધું જ એકદમ સરસ મિક્સ કરી દીધું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી લોટ વેજીટેબલ સાથે એકદમ સરસ સેટ થઈ જાય. 5 મિનિટ લોટને ઢાંકી રાખ્યા પછી અહીંયા તમે જુઓ કે આપણો લોટ એકદમ સરસ સેટ થઈ ગયો છે. હવે આ લોટ થોડો આપણે ઠંડો કરવાનો છે, તો એક મોટા વાસણમાં લઈ લેશું અને લોટ થોડો ઠંડો થવા દેશું. આ રીતે ફેલાવી દેશું ને, એટલે લોટ તમારો ઝડપથી ઠંડો થઈ જશે. અહીંયા તૈયાર થયેલું મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે. આ મિશ્રણને આપણે એકદમ ઠંડુ નથી કરવાનું. હાથેથી ટચ કરી શકો એટલું ઠંડુ થાય ને, એટલે હાથમાં થોડું તેલ લેશું. થોડું તેલ લઈ અને લોટને એક વખત સરસ મસળી લેવાનો. લોટને આ રીતે સરસ મિક્સ કરી લેવાનો. આ રીતે કરશો ને, એટલે જેવો તમે રોટલીનો લોટ બાંધો ને, એવો સરસ લોટ તમારો બંધાઈ જશે. અહીંયા તૈયાર કરેલા મિશ્રણને આપણે વધારે મસળીને એકદમ આપણે સ્મૂધ નથી કરવાનું. અહીંયા તમે જુઓ કે મેં ખાલી હાથેથી ભેગું જ કરેલું છે અને લોટમાં તમે જાડી જુઓ કે આ રીતે લોટ રાખેલો છે. કારણ કે આમાં આપણે સોડા કે ઈનોનો ઉપયોગ નથી કરવાનો. સોડા કે ઈનો ઉમેરતા હોય ને, તો તમે લોટ મસળો તો પણ તમારે અંદર જાડી રહે. પણ આજે આપણે સોડા ઈનાનો ઉપયોગ વગર બનાવવાનું છે ને, એટલે આ થોડોક ભેગો જ કરવાનો છે. હવે અહીંયા મેં હાથ તેલવાળો કરી લીધો છે, તો આપણે નાના નાના બોલ્સ બનાવી લેશું. તમે ઈચ્છો તો સિલિન્ડર શેપમાં પણ આ વેરાયટી બનાવી શકો છો. અને બોલ બનાવવામાં પણ હાથને વધારે પ્રેશર નથી આપવાનું. હળવા હાથે આ રીતે બોલ તૈયાર કરવાના છે. અને બોલ બનાવવામાં પણ હાથને વધારે પ્રેશર નથી આપવાનું. હળવા હાથે આ રીતે બોલ તૈયાર કરવાના છે. તો હજી એક બોલ પણ તમને બનાવીને બતાવી દઉં. તમે જુઓ કે હું મારા હાથને બિલકુલ પ્રેશર નથી આપતી. આ રીતે હળવા હાથે જ કરું છું. તો આ રીતે બધા જ બોલ્સ તૈયાર કરી લેશું. અહીંયા તૈયાર કરેલા મિશ્રણમાંથી 30 થી 32 જેટલા બોલ્સ તૈયાર થયેલા છે. હવે તમે ઈચ્છો તો આ બોલ્સને તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો, સેલો ફ્રાય પણ કરી શકો છો. પણ અત્યારે આ બોલ્સ આપણે સ્ટીમ કરશું. તો બોલ સ્ટીમ કરવા માટે ગેસ પર તપેલામાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તપેલું બિલકુલ ક્ષારવાળું ના થાય એટલે લીંબુનું છોતરું ઉમેરશું અને ઉપર એક કાણાવાળું વાસણ મૂકી દેશું અને બસ તૈયાર કરેલા બોલ સ્ટીમ કરવા મૂકી દેશું. બધા જ બોલ આપણે
ગોઠવી દીધા છે. ઢાંકણ ઢાંકી દેશું. 10થી 12 મિનિટ બોલ્સને સ્ટીમ કરી લઈશું. મુઠિયા સ્ટીમ કરવા મૂક્યાને 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને અહીંયા તમે જુઓ કે આપણે સોડા કે ઈનોનો ઉપયોગ નથી કરેલો તો પણ મુઠિયા એકદમ મસ્ત ફૂલી ગયા છે. ટૂથપીક નાખી અને ચેક કરી લઈએ. અહીંયા તમે જુઓ કે આપણી ટૂથપીક એકદમ ક્લીન બહાર આવે છે. મીન્સ કે આ મુઠિયા મસ્ત સ્ટીમ થઈ ગયા છે. તો તૈયાર થયેલા મુઠિયા આપણે બહાર કાઢી લેશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મુઠિયા થોડા ઠંડા થવા દેશું. પછી આગળની પ્રોસેસ કરશું. મુઠિયા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તમે ઈચ્છો તો આ મુઠિયા એમનેમ પણ એન્જોય કરી શકો છો. આ મુઠિયાને વધારે ટેસ્ટી બનાવવા માટે એક સ્પેશિયલ વઘાર કરી લઈએ. ગેસ પર કડાઈમાં 2 થી 3 ચમચી જેટલું તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં 1 ચમચી રાઈ, જીરું અને મેથી ઉમેરશું. ત્રણેય સામગ્રી સરસ ફૂટી જાય ને એટલે 1 ચમચી તલ ઉમેરશું. તલની સાથે 15 થી 20 મીઠા લીમડાના પાન ઉમેરશું અને બસ તૈયાર થયેલા મુઠિયા ઉમેરી દઈશું. હવે આ મુઠિયાને તમારે ટચ કરવાની પણ જરૂર નથી. આમ જ તમે મુઠિયાને ફેરવશો ને એટલે બધા જ મુઠિયા ઉપર વઘારનો એકદમ મસ્ત કોટિંગ થઈ જશે. તમે જુઓ ફ્રેન્ડ્સ કે અહીંયા આપણે હાથ અડાડ્યા વગર જ આપણા મુઠિયા એકદમ મસ્ત વઘારથી કોટ થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, ગેરંટી સાથે કહું છું કે એક વખત તમે જો આ મુઠિયા બનાવી લીધા ને તો વારે વારે આ મુઠિયા બનાવશો એટલા સ્વાદિષ્ટ આ મુઠિયા તૈયાર થાય છે. તો અહીંયા વઘારનું એકદમ મસ્ત કોટિંગ થઈ ગયું છે. છેલ્લે ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દેશું. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો તૈયાર છે વેસ્ટમાંથી બેસ્ટ રેસીપી. તૈયાર થયેલા ગરમા ગરમ મુઠિયા સર્વ કરશું. તૈયાર છે એકદમ પોચા અને જાળીદાર નવા મુઠિયા. ફ્રેન્ડ્સ, લુક જોઈને જ તમને ખાવાની ઈચ્છા થઈ જાય ને એટલા મસ્ત આ મુઠિયા તૈયાર થાય છે. અને તમે જુઓ કે સોડા કે ઈનોનો ઉપયોગ વગર પણ એકદમ સોફ્ટ મુઠિયા તૈયાર થયેલા છે. કારણ કે આ મુઠિયા બનાવવામાં આપણે વેજીટેબલ વધારે અને લોટ ઓછો લીધેલો છે. તો ફ્રેન્ડ્સ, જો તમને નવા મુઠિયા પસંદ આવ્યા હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો. આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.